તો આ સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું અગ્રણી વકીલ રાજુભાઈ શુક્લા સાથે અને એક્ટિવિસ્ટ રુઝાન ખંભાતા સાથે. રુઝાન, જે રીતે આસારામની પૂછપરછ હવે શરૂ થઈ ગઈ છે, આ જે કૃત્ય છે એના વિશે તમારી પ્રથમ પ્રતિક્રિયા શું રહેશે? આસારામ પર જે આરોપો લાગ્યા છે રેપના, આજે એમની પર ઘણા આરોપો લાગ્યા છે અને આ આરોપ લાગ્યા તો ફ્રેન્કલી સ્પીકિંગ મને કોઈ નવીનતા નહોતી લાગી, કારણ કે જે રીતનું એમનું આચરણ છે એ રીતનું આઈ મીન આઈ કેન અન્ડરસ્ટેન્ડ એન્ડ પીપલ નો અબાઉટ ઇટ. હવે તો લોકો, અને આ આરોપ લાગ્યા તો ફ્રેન્કલી સ્પીકિંગ મને કોઈ નવીનતા નહોતી લાગી, કારણ કે જે રીતનું એમનું આચરણ છે એ રીતનું આઈ મીન આઈ કેન અન્ડરસ્ટેન્ડ એન્ડ પીપલ નો અબાઉટ ઇટ. હવે તો લોકોને ખબર બી પડી ગઈ છે કે આ જે રીતે એમના જે એમનું આ આશ્રમ છે ને જે એની પાછળ વિધિઓ થાય છે અને જે વિધિ કહેવાય કે જે બધી લીલાઓ થાય છે એ પ્રેસરને ઘણું બહાર લાવ્યું છે. પણ ધ બેસ્ટ પાર્ટ વોટ હેપન કે હવે બહેનો બહાર આવીને બોલે છે, બોલવાની હિંમત કરી છે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે હવે જે સોસાયટીની બહેનોએ જે લોકોના પેરેન્ટ્સો એને સપોર્ટ કરીને કહે છે. હવે જે આશારામ આટલા વર્ષોથી કરતા હતા કે ભાગી જાવે, હી નોઝ હાઉ ટુ ટ્વિસ્ટ લો એમના ફાયદા પ્રમાણે, તો એ કરી રહ્યા છે. પણ હવે અત્યારે શું થયું છે કે બીકોઝ ઓફ ધીસ સોસાયટી પ્રેશર, થેન્ક્સ ટુ પ્રેસ પ્રેશર, મીડિયા પ્રેશર, મારે તમને બધા પ્રેસને થેન્ક યુ કરું છું, કારણ કે મેં જે ચાર દિવસથી જોઉં છું કે આશારામ બિચારા પ્રેસને મીડિયાને મારવા બેસે છે, તો મને એ થઈ રહ્યું છે કે નોર્મલી આપણે આજ સુધી બધા પ્રેસ કહેતા હતા કે તો પેડ પ્રેસ છે, પેડ પ્રેસ છે, પણ આજે મારે કહેવું છે કે આ પેડ પ્રેસ નથી, આ પેડ ફોલોઅર્સ છે, જે બિચારા આ પેડ ફોલોઅર્સ છે જે આશારામ, અરે જે અમને મારી રહ્યા છે પ્રેસવાળાને. એટલે આઈ વુડ રાધર સે કે જે આશારામ કરી રહ્યા છે એમની જે આજે સો કોલ દાદાગીરી કહેવાય યા જે ગુંડાગીરી કહેવાય એ બહુ ખરાબ ચાલી રહી છે. અને બીજું આઈ એમ સરપ્રાઇઝ કે પોલીસ, જે આપણે જેના પર આપણે આખું નેશન આપણે ભરોસો કરીએ છીએ, આપણે જે એક્સપેક્ટ કરીએ છીએ કે પોલીસ કેમ આટલી પાછી હેટ કરી રહી છે. તમે જોવા જાવ તો છેક આટલા 24 કે ઉપર કલાક થઈ ગયો, યે ટુ સરેન્ડર, યે ટુ ગો ફોર ધ સ્ટેટમેન્ટ ના ગયા, અને છેક અત્યારે પોલીસ હવે માન માન પહોંચીને હવે માન માન સ્ટેટમેન્ટ લઈ રહી છે. અને ભગવાન જાણે સ્ટેટમેન્ટમાં શું આવવાનું છે, કારણ કે મેં ડીસીપીને સાંભળતા સાંભળ્યું હતું કે એ બોલતા હતા કે આઈઓ અગર જોશે, આઈઓ એટલે ઇન્વેસ્ટિગેશન ઓફિસર, આઈઓને અગર થશે કે હી એને પકડવા છે તો જ અમે એને પકડશું. એટલે આ સ્ટેટમેન્ટ તો પેલો ડીસીપી સાહેબ બોલી ચૂક્યા છે, એટલે મને તો ભગવાન ભરોસે જ છે અત્યારે. રાજુભાઈ, તમને પૂછવા માંગીશ, 374 કલમ લાગેલો છે બળાત્કારનો આરોપ છે, જે રીતે પૂછપરછ થશે શું લાગે છે, ધરપકડની શક્યતા કેટલી છે? કારણ કે આરોપ ગંભીર છે, પોલીસ પણ હવે સક્રિય થઈ છે, ત્યારે બળાત્કારના કિસ્સામાં ધરપકડ એ પ્રથમ જરૂરી છે કે કેમ, કે પછી પૂછપરછ કરીને પછી કોઈ ઠોસ એવિડન્સ ના મળે અથવા એવું કઈ ગર્સ એવું ન મળે તો આ લોકોને હાલ આસારામને છોડી મૂકે કે ભાઈ ધરપકડ કરવી જરૂરી છે? હું આપને પ્રિસાઇઝ વાત કરું જી કે માત્ર આ રેપનો કેસ એવું નથી જી, સ્ત્રીની છેડછાડ, મોલેસ્ટેશન એટલે સ્ત્રી જે લજ્જા છે એની સાથે છેડછાડ થવાનો પણ કિસ્સો છે, એની ઇલીગલ ડિટેન્શનનો પણ કિસ્સો છે 342માં થાય આઈપીસીની. તો કહેવાનો પ્રશ્ન એ છે કોઈ રોડ સાઇડ ગ્રોમીઓ અમદાવાદમાં નવરંગપુરામાં કે નાણાપુરામાં આવી મશ્કરી કરે તો પોલીસ એને સમન્સ મોકલે છે? પોલીસ એને ક્યાં ટાઈમ આપે છે? સાદી સીધી ત્યાં ટીંગા ટોળી કરીને પકડીને અરેસ્ટ કરી લઈ આવે અને પોલીસ સ્ટેશનમાં પૂછપરછ થાય? આપણો પ્રશ્ન આટલો છે કે આશારામ કાયદાથી ઉપરની વ્યક્તિ છે. મારો સાદો પ્રશ્ન છે, એને જે સમય આપવામાં આવ્યો એ પોલીસની બેદરકારી અને પોલીસનો ગુનો છે. ખરેખર એક સામાન્ય અપરાધી એટલે અપરાધી, આપ જુઓ ભૂતકાળમાં આપણા પ્રાઇમ મિનિસ્ટરો ઘણા જેલમાં ગયા છે, ઇન્દિરા ગાંધી ગયા છે, વાજપેયીને પણ જેલમાં ગયેલા છે, તો એ લોકો કોઈ નાટક નથી કે માદા પડી ગયા છે અથવા એને સમન્સ મોકલવામાં આવ્યા. સમન્સ મોકલવાની કોઈ જરૂર નથી. આ ગુનો સીધો કોગ્નિઝેબલ ગુનો છે, પોલીસ એરેસ્ટ કરી શકે છે અને પૂછપરછ એ કસ્ટોડિયલ ઇન્ટરોગેશન છે. હું ટેકનિકલ શબ્દ વાપરું કે કસ્ટોડિયલ ઇન્ટરોગેશન એટલે પોલીસની કસ્ટડીમાં તપાસ કરવાની હોય એને ઘેર જઈને એ સીઆરપીસીમાં કલમ 160માં જોગવાઈ છે. પણ કોના માટે છે? 15 વર્ષથી નીચેના છોકરા માટે અને મહિલા માટે, કે એની એના ઘરે જઈને જવાબ લઈ શકાય. આશારામ 15 વર્ષથી નીચેનો છોકરો નથી અને મહિલા નથી, તો આ કિસ્સામાં એને સીધી એરેસ્ટ કરી પહેલા દિવસથી અને પોલીસ થાણામાં પૂછપરછ કરવી પડે. અને બીજી વસ્તુ કે મોલેસ્ટેશનના કેસમાં એરેસ્ટ તો થઈ જ શકે. ખરેખર કાં તો રાજકીય દબાણ છે, કાં તો આશારામના અનુયાયીઓ તોફાન કરશે, અથવા કોઈ અનાળ અરાજકતા ફેલાઈ જશે. કયો ભય છે મને? રાજાભાઈ, હમણાં જે માહિતી આવી રહી છે તે પ્રમાણે જોધપુર પોલીસ ઇન્દોર આશ્રમમાં જે પહોંચી છે, પૂછપરછ શરૂ કરી છે, પરંતુ આશારામે ફરીથી એવું કહ્યું છે કે નાદુરસ તબિયત છે એટલે પૂછપરછ માટે હજી પણ સમય આપવાની વાત કરી છે. શું કહેશો? એ આશારામે નથી કહ્યું, જે નાદુરસ તબિયત છે એટલે નાદુરસ તબિયત કોઈ ડોક્ટર કહે, કોઈ ઓથોરિટી કહે, એ પોતે કહે નાદુરસ તબિયત. હું થોડું આ બાબતમાં જાણું છું,
કે બે કલાક પહેલા મેં નાણ એના પુત્રનો ઇન્ટરવ્યુ જોયો નાણ થાયનો જી એમણે એવું કીધું કે કોઈ મગજને લગતી ગ્રંથિનો એવો રોગ છે મનોવૈજ્ઞાનિક જો કે 13 વર્ષથી આશાળા મહિનાથી પીડાય છે એટલે ઘણીવાર એનો હુમલો થાય એટલે એ બધું ભૂલી જાય અથવા અમે ધ્યાનમાં બેસવું પડે અથવા શાંતિ રાખવી પડે અને અમે આ વાત બહાર નથી પાડી એટલે મને એવું લાગ્યું કે ગઝની પિક્ચરની અંદર આમિર ખાનને તમે કાંઈ શોર્ટ ટર્મ મેમરી લાસ્ટ થતો એટલે આશા અમને કદાચ આ ઉપર કોઈ ડોક્ટરે પ્રિસાઇઝ કર્યું હોય અને અમારા જેવા કોઈ વિદ્વાન વકીલની સલાહ લીધી હોય એક્ઝેક્ટલી કે તમે આવું બનાવતી સર્ટિફિકેટ લઈ આવો કે તમે આવી રીતે શોર્ટ ટર્મ લોસ થાય છે તમને એટલે કાર્યવાહીથી બચવા માટે આ એક હા એટલે જ્યારે કિશોરીને બાથમાં લીધી અથવા એને છેડછાડ કરી એ વખતે એને મેમરી લોસ થઈ ગયેલો કાલે એ બહાનું આવું કરશે અને ફરી પાછું મેમરી આવી ગઈ એટલે બહાર નીકળી ગયો તમાશો જોઈ બી રહ્યા છીએ અને મને દુઃખ બી થઈ રહ્યું છે પણ હસું તો આવી રહ્યું છે પણ જોડે દુઃખ થઈ રહ્યું છે કે આપણે વર્લ્ડ વેર આર વી હેડિંગ ટુ આપણે વેર અ ડેમોક્રેટિક કન્ટ્રી આપણે પ્રાઉડ છે આપણે ડેમોક્રેસી પણ આપણે પ્રાઉડ છે આપણે કોન્સ્ટિટ્યુશન પર ને આ લોકો આપણને જે રીતે નચાવે છે લોકો આપણે નાચી રહ્યા છીએ એટલે મને દુઃખ થઈ રહ્યું છે અને જેમ સાહેબે કહ્યું કે આ બધું જે કોઈ વિદ્વાન વકીલે કહ્યું હતું તો મને એક બીજું દુઃખ થયું કે કાશ આવો કોઈ વિદ્વાન વકીલ પેલા દામિનીના કેસમાં મળી જતો બિચારો પણ અત્યારે એને વધારે સારો ન્યાય મળે